सच कहा था एक फकीर ने 7 मुझे, तारीख से तू सबका होगा पर तेरा कोई नहीं। तू सबको समझेगा નાસ્તો છે રોટલા पर શાક છે तुझे દૂધ कोई છે ને नहीं। આવું છે બધું જો तू सबका साथ માસે देगा ચા બનાવે છે पर અત્યારે तेरा ચા कोई પીવાની नहीं। मेरा इम्तिहान तू जो ले ચાલો આવી रहा જાઓ है નાસ્તો अब કરો ना તમારો નાસ્તો रे વાળો જોઈએ आया। ચાલો આવી જાઓ બાય બાય તા ખાઈ જાઓ ચાલો મિત્રો આપણે નાસ્તો ચાલુ કરી દે ખાવાનો હવે અત્યારમાં સવારમાં રોટલા શાક છે બજારનું રોટલાનું શાક ને બજારનો બે છે દૂધ પણ છે ચાલો મિત્રો બાય બાય તા ખાઈ જાઓ સબસ્ક્રાઇબ કરો ફોલો કરો શેર કરો જીમ